પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણીનો વિવાદ. અમદાવાદના ગોતા રાજપૂત સમાજ ભવન પર બેઠક શરૂ થઈ ગઈ છે. ક્ષત્રિય સમાજના કોર કમિટીના સભ્યો અને રાજકીય આગેવાનો વચ્ચે બેઠક મળી છે. બેઠક બાદ મોટી જાહેરાત થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યસભા સાંસદ કેસરી દેવસિંહ બેઠકમાં હાજર, તો બળવંતસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ બેઠકમાં જોડાયા છે. આઈકે જાડેજા, પ્રદીપસિંહ જાડેજા બેઠકમાં હાજર છે, તો જયદ્રથસિંહ પરમાર, ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ આ બેઠકમાં જોડાયા છે. તો પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે જે ટિપ્પણી કરવામાં આવી હતી અને ટિપ્પણીને લઈને હવે એક બાદ એક બેઠકો મળી રહી છે, તો બેઠક બાદ મોટી જાહેરાત થવાની પણ સંભાવના છે. અમદાવાદના ગોતા રાજપૂત સમાજ ભવન પર બેઠક શરૂ થઈ ગઈ છે. મોટા આગેવાનો આ બેઠકમાં જોડાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શન લાઈવ જોડાઈ ગયા છે. દર્શન, પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે જે ટિપ્પણી કરવામાં આવી હતી, ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, પરંતુ અમદાવાદના ગોતા રાજપૂત સમાજ ભવન પર બેઠક શરૂ થઈ ગઈ છે. મોટા મોટા આગેવાનો પણ જોડાયા છે, પરંતુ આ બેઠક બાદ મોટી જાહેરાત થવાની પણ સંભાવના છે. દીપિકા, જે પ્રકારે પરષોત્તમ રૂપાલાના નિવેદન બાદ જે રાજપૂત સમાજ નારાજ થયો છે, આજે પણ અલગ અલગ જગ્યા ઉપર કાર્યક્રમો થયા અને સાથે બેઠકોનો દોર પણ ચાલુ છે. મારી પાછળ આજે દેખાય છે ગોતા જે રાજપૂત સમાજ ભવન જે છે તે જગ્યા ઉપર આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજપૂત સમાજની જે કોર કમિટી જે આગેવાનો જે છે 90 જેટલા લોકો અહીંયા હાજર રહેશે અને સાથે જ જે રાજકીય રાજપૂત સમાજના આગેવાનો જે છે તે પણ અહીંયા જોડાયા છે, જેમાં પ્રદીપસિંહ જાડેજા, આઈકે જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, બળવંતસિંહ છે, કેસરીસિંહ છે, આ અલગ અલગ રાજકીય નેતાઓ અહીંયા હાજર રહ્યા છે, હકુભા પણ અહીંયા હાજર જે છે, અને આ તમામ લોકો અને સાથે આ કોર કમિટી તેમની વચ્ચે આ સમગ્ર મામલે ચર્ચા થશે. અને જે પ્રકારે સીઆર પાટીલે પણ નિવેદન આપ્યું કે માફી માંગી છે, હવે આ મુદ્દો મૂકો, એટલે કે આ સમાધાન ફોર્મ્યુલા એક અત્યારે અજમાવવામાં આવી રહ્યું છે, જેથી કરીને આ સમાજનો રોષ જે છે તે ઠારે પાડી શકાય. અને ખાસ કરીને લોકસભા ચૂંટણી છે ત્યારે આ સમાજ જો નારાજ હોય તો તેની સીધી વોટ બેંક ઉપર પણ ક્યાંક અસર પડી શકે. આ ન સર્જાય, આ પરિસ્થિતિ ઉભી ન થાય તેનું ખાસ ધ્યાન રાખીને આ એક ફોર્મ્યુલા અપનાવવામાં આવ્યો છે, જેના કારણે આ મિટિંગોનો દોર ચાલી રહ્યો છે. અહીંયા મારી પાછળના દ્રશ્યો આ કોન્ફરન્સ હોલ જે છે ત્યાં અત્યારે બેઠક પહેલાની આ બેઠક ચાલી રહી છે. આ બેઠક બાદ આ મુખ્ય બેઠક જે છે તે ઉપરના આ પહેલા માટે જે સમાજ ભવન જે છે ત્યાં મળશે, કે જ્યાં આ તમામ લોકો હાજર રહેશે અને આ મુદ્દા ઉપર ચર્ચા થશે. આ જે પરષોત્તમ રૂપાલા નિવેદનની વાત હોય કે પછી અન્ય જે સમાજના કેટલાક પેટા મુદ્દાઓ જે છે તે બાબતોની પણ અહીંયા ચર્ચા થશે, જેથી કરીને આ મુદ્દા સાથે અન્ય મુદ્દા પણ આવરી લેવાય, એટલે કે આ એક નિર્ણાયક બેઠક અહીંયા બની રહેશે. અને આ બેઠક પૂર્ણ થયા બાદ સમાજના આગેવાનો અહીંયા પ્રેસ કોન્ફરન્સ પણ કરશે અને જાહેરાત પણ કરશે કે આખરે બેઠકમાં શું નિર્ણય આવ્યો, શું આજે જ આ સમાધાન થાય છે કે પછી આ વિરોધનો વંટોળ, આ નારાજગી અહીંયા યથાવત રહે છે અને આગામી દિવસોમાં બીજા કોઈ કાર્યક્રમો નક્કી થાય છે, જાહેર થાય છે, એ આખી રણનીતિ શું રહેશે, સમાધાન થાય છે કે પછી નવી રણનીતિ જાહેર થાય છે, આ તમામ મુદ્દા ઉપર અહીંયા તમામ લોકોની નજર છે અને તે આ બેઠક બાદ જ સામે આવશે. ત્યાં સુધી આ ચર્ચાઓનો દોર ચાલી રહ્યો છે અને ચર્ચાઓના દોર બાદ જ આ સ્પષ્ટતા થશે. દીપિકા જી, આભાર દર્શન વિગત સાથે જોડાયા છે બદલ. તો ક્ષત્રિય સમાજના કોર કમિટીના સભ્યો અને રાજકીય આગેવાનો વચ્ચે આ બેઠક મળી છે અને બેઠક બાદ મોટી જાહેરાત થવાની પણ સંભાવના સેવાઈ રહી છે.